जय राधा माधव जय बिहारी गोपीजन वल्लभ विवरधारी ओके. ઓકે, સોરી ફોર ધ પોઝ, કારણ કે બીજી એક સેવા કરેલી ચાલી રહી હતી. 34મા શ્લોકની ચર્ચા આપણી બાકી છે. 34મા શ્લોકમાં જોયું હતું, ભગવાન કહે છે કે માણસના બધા કાર્યો જ્યારે ભગવાનની સેવામાં અર્પણ થાય છે ત્યારે એના નિત્ય બંધનના કારણરૂપ એ જ કાર્યો એના કર્મ વૃક્ષનો નાશ કરનારા બને છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ અન્ડરસ્ટેન્ડિંગ છે. આપણે અન્ડરસ્ટેન્ડિંગ વિકસાવવી જોઈએ, કારણ કે આ અન્ડરસ્ટેન્ડિંગ એ પાયો છે. શેનો પાયો છે? આપણે કર્મ કેવી રીતે કરવા એનો. એવું નથી કે ભક્તિ નું અલ્ટરનેટ કર્મ છે. જુઓ, એ બહુ જ મહત્વની વસ્તુ છે સમજવાની. જેના પણ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને મ્યુટ કરી દો. ઓકે, તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભક્તિનું અલ્ટરનેટ નથી, બરાબર, ભગવાનને કર્મો અર્પણ કરવા, પણ ત્રિવિધ તાપમાંથી બહાર નીકળવા માટે જરૂરી છે કે આપણે આપણા કર્મો જે છે એ ભગવાનને અર્પણ કરીએ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને ભગવાન અહીંયા આગળ નારદજી જે છે એ સમજાવે છે કે ભગવાનની સેવામાં અર્પણ થવાથી કેવી રીતે આ વસ્તુ શક્ય બને છે. ઇટ ઇઝ નોટ ઇઝી, બટ ઇટ ઇઝ પોસિબલ. અને શક્ય તો ચોક્કસ છે. પ્રભુપાદ કહે છે, સકામ કર્મોએ માણસને અનંત કાળથી બાંધી રાખ્યો છે. અને આપણે 15મા અધ્યાયના એક દાખલા સાથે એનું વર્ણન થયું હતું. 15મા અધ્યાયમાં આ સંસારને, ભૌતિક જગતને ઊંધા વટવૃક્ષ સાથે કલ્પના કરેલી છે. ઊંધું વટવૃક્ષ કે જે એના મૂળિયા ઉપર છે અને એનું ડાળખીઓ અને એનું જે છે એ બધું નીચે છે. શું કહેવાય, ડાળખીઓ, પાંદડા એ બધું નીચે છે. એવું આ ઊંધું વટવૃક્ષ છે, બરાબર ને? તો આ ઊંધું વટવૃક્ષ જે છે એ ઊંધું વટવૃક્ષ એ આપણું ભૌતિક જગત છે. અને આપણા કર્મો એવા છે કે આપણે ભોગવવાનું વલણ છે આપણું. એના કારણે આપણે એક શરીરમાંથી બીજું શરીર, બીજામાંથી ત્રીજું, અને એ પણ નક્કી નથી, શ્યોરિટી નથી કે મનુષ્ય શરીર મળશે, છતાંય આપણે ફરતા રહીએ છીએ. એક દાખલાની વાત થઈ હતી ને, દાખલા તરીકે જો મને મારી સંપત્તિમાં, મારી પ્રોપર્ટીઝમાં બહુ વધારે પડતો મોહ હોય, આસક્તિ હોય, તો એવા ચાન્સીસ બહુ જ વધારે છે કે હું આ જે પ્રોપર્ટી છે એની આજુબાજુમાં કોઈ ગરોળી કે કોઈ તુચ્છ પ્રાણી તરીકે જન્મ લેવું પડે મારે, રાઈટ? મૃત્યુ વખતે જો મારી એ ચેતના હોય, જેવી રીતે ભરત મહારાજની મૃત્યુ વખતે ચેતના હરણમાં હતી, રાઈટ? તો મારે એ રીતે જન્મ લેવો પડે. આ બહુ ડેન્જર નથી? કે ડરાવવાની કે ડરવાની વાત નથી, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભક્તએ હંમેશા કેરફુલ અને ફિયરફુલ રહેવું જોઈએ. એવું આપણને ભક્તિ રસામૃત સિંધુ, નેક્ટર ઓફ ડિવોશનમાં જાણવા મળે છે. A devotee should always be careful and fearful. Fearful for what? કે એનાથી કોઈ અપરાધ ના થઈ જાય, રાઈટ? એટલે જો મારું મોહ એમાં રહેશે, અને રહેશે જો આખી જિંદગી એ જ વાત કરી હોય, સવારથી ઉઠીને ખાલી શેર બજારના ભાવ જોયા હોય, અથવા તો મનમાં એ જ ચાલતું હોય કે આજે કેટલા કમાશું, અને સૂતી વખતે પણ એમ જ હોય. અને ઘણા લોકો યુવાન હોય તો એને એમ હોય કે મારે તો હજી મરવાની બહુ વાર છે, એટલે હું આ બધું કરી લઉં છું. કોને ખબર છે? Who knows that today is not the last day of my life?
Who knows that this is not the last hour of my life? Who knows that this is not the last minute of my life? છેલ્લી ક્ષણ છે, કોને ખબર નથી એને, કોને ખબર છે? એટલે આ રીતે આપણું ભ્રમણ ચાલુ જ રહે છે, ચાલુ જ રહે છે. કારણ કે મારું જે વલણ છે એ કેવું છે? ભોગનું વલણ છે. સંસ્કૃતિ એટલે સંસાર, ભૌતિક જીવન. અને એ ભૌતિક જીવન જે છે એ કન્ટિન્યુઅસ જે છે એ ચાલ્યા કરે છે. જ્યાં સુધી આપણે આ આત્મ વિનાશાય આપણે આત્મ વિનાશાય આપણે જ્યાં સુધી આ કર્મરૂપી વૃક્ષને નષ્ટ ના કરીએ ત્યાં સુધી એ જરૂરી છે. બરાબર ને? તો પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ સમજાવતા હોય છે કે પ્રત્યેક પ્રકારના કર્મો, જાત જાતના કર્મો હોય, આપણા નિત્ય કર્મો હોય. નિત્ય કર્મોમાં નાવા ધોવાથી માંડી, ખાવા પીવાથી માંડી અને એકદમ જેને કહેવાય નાનામાં નાના કર્મ બધું જ આવી જાય. હા, કામ્ય કર્મ હોય કે જે આપણે ઈચ્છાઓને કારણે કર્મ હોય. નૈમિત્તિક કર્મ હોય કે જે આપણે નિમિત્ત રૂપે કરતા હોઈએ. અને નિષ્કામ કર્મ હોય કે જેમાં આપણે કોઈ ઈચ્છા ના હોય છતાં પણ કરતા હોઈએ. તો આ બધા જ કર્મો જ્યારે ભગવાનમાં આપણે સમર્પિત કરીએ ત્યારે એ કર્મો જે છે આપણને બાંધતા નથી. આપણે બધા જન્મ મૃત્યુમાં કેમ ફસાવીએ છીએ? આપણે જન્મ મૃત્યુમાં પુણ્ય અને પાપને કારણે ફસાઈએ છીએ. લગભગ 99% લોકો ભારતમાં પુણ્ય અને પાપ પ્રત્યે સજાગ હોય છે. એટલીસ્ટ એ તો જોઈ શકાય કે બીજા દેશોમાં એટલી બધી સજાગતા નથી. એ સજાગતા નથી, એના કારણે ત્યાં આગળ બીજું ઘણું બધું કર્મો એવા ચાલે છે. ઇવન ભારતમાં પણ મે બી બિયોન્ડ ગુજરાત ઘણા બધા દેશોમાં, ઇવન ગુજરાતમાં પણ more than 40% people are non-vegetarian, right? એટલે સ્ટીલ એમના માઇન્ડમાં પાપ પુણ્યનો કોન્સેપ્ટની ક્લેરિટી નથી, રાઈટ? પાપ પુણ્યની ક્લેરિટી હોય તો સ્વાભાવિક રીતે વ્યક્તિ માંસાહાર તરફ ન વળે. અને ભારતમાં પણ મોટે ભાગે આઈ થિંક 60-70% લોકો એવરેજ નોન વેજીટેરિયન છે. ઘણા બધા રાજ્યોમાં તો 80%, 90%. અને આઈ થિંક ધ લીસ્ટ વન ઇઝ ઇન રાજસ્થાન. I think 80% is vegetarian. But whatever it is, આ તો એક દાખલો છે. આ માત્ર એક વસ્તુ નથી, પણ અનેક પ્રકારના પાપો જે છે એ સ્વાભાવિક રીતે કરવામાં આવે છે. પણ કારણ કે લોકોને પુણ્ય પાપ અને જન્મ મૃત્યુનું જે આ ચક્ર છે એના વિશે જ્ઞાત જ નથી. જ્ઞાત હોય છતાં ક્યારેક કાનમાં સાંભળ્યું હોય તો એને અવગણે છે. કારણ કે એમને ક્યારેય મોકો નથી મળ્યો, એ સદભાગ્ય નથી મળ્યું કે ભગવદ્ ગીતા ભાગવતમના શરણે આવી શકે, રાઈટ? એટલે ઇટ ઇઝ વેરી વેરી આઈ ઓપનર અહીંયા આગળ કહી શકાય કે આપણા એવા કર્મો જે છે એ કર્મો આપણને પુણ્ય ને પાપમાં બાંધે છે. અને પુણ્ય ને પાપમાં બાંધે એના કારણે આપણે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈએ. જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈએ એટલે ત્રણેય પ્રકારના તાપ છે, ત્રણેય પ્રકારના કષ્ટ છે. કયા 3 પ્રકારના કષ્ટ છે? 2 દિવસથી વાત કરીએ છીએ આપણે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આ ત્રણેય પ્રકારના કષ્ટ જે છે એ કષ્ટ જે છે એ આપણે વેઠવા પડે છે. અને જ્યારે આપણે કલ્પિતા સમર્પિત કરીએ, કોને સમર્પિત કરીએ? પરે એટલે ભગવાન શ્રી કૃષ્ણને, પરમાત્મા શ્રી કૃષ્ણ, પરમેશ્વર, જે કંઈ પણ કહો, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એમને જ્યારે આપણે સમર્પિત કરીએ ત્યારે પૂર્વ સંચિત જે 3 તાપ છે આપણા, આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક. આધિભૌતિક, આધિદૈવિક અને આધ્યાત્મિકની વ્યાખ્યા પણ મનમાં મોઢે થઈ જવી જોઈએ. પરેશ પ્રભુ, શું છે આધિભૌતિક એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આધિભૌતિક એટલે પોતાને કોઈ તકલીફ થઈ હોય, એને આધિભૌતિક ના કહેવાય. લલિત કુમાર વેદ પ્રભુ, અન્યો તરફથી મળેલું, અન્ય દ્વારા જે બરાબર છે, બરાબર ને? લોકો એકબીજાને તકલીફ કરી શકે છે અથવા બીજા જીવો મચ્છર કરડે, એ અન્ય દ્વારા થઈ ગયું ને. પોતાના મનથી કઈ ઉચ્ચાર થાય તો આધ્યાત્મિક. એ તમને પૂછવાનો જ હતો. આધ્યાત્મિક એટલે મનમાં અથવા શરીરમાં. શરીરમાં પણ ક્યારેક અચાનક માથું દુખે કે કફ, શરદી, તાવ કઈ પણ થતું હોય છે, તો એ બધું આધ્યાત્મિક. અને
વાવાઝોડું પૂર, નેચરલ કેલેમિટી, Natural. નેચરલ કેલેમિટી. સો મેની અધર થિંગ્સ વિચ ઇઝ આદિદૈવિક. તો આ ત્રણેય પ્રકારના તાપ જે છે એનો નાશ થઈ શકે છે. એટલે અહીંયા આગળ પ્રભુપાદ કહે છે આપણને કે ભોગનું વલણ ભગવત કાર્યથી સેવામાં બદલી શકાય છે. આ બહુ જ મોટું સ્ટેટમેન્ટ છે, રાઈટ? હાઉ ટુ ડુ ધેટ ટ્રાન્ઝિશન. કામ એ જ કરવાનું છે, કામમાં જ પરિવર્તન નથી. બહારથી તમે જુઓ તો વ્યક્તિ એ જ કામ કરતો છે, એ જ રીતે સવારે ઉઠે છે, એ જ રીતે પોતાનું ધન કમાવાનો પ્રયત્ન કરે છે, એ જ રીતે બીજા લોકો સાથે ડીલ કરે છે. લગભગ એમાં કાંઈ ચેન્જ આવતો નથી. પણ એ ચેન્જ એની પાછળનું જે મોટિવ છે, એની જે મેન્ટાલિટી જે છે, એની જે થોટ પ્રોસેસ છે. હરે કૃષ્ણ, પ્લીઝ. હા, તમે જોઈન થાઓ, તુરંત તમારે એક ઓપ્શન આવે કે તમે મ્યુટ કરી શકો છો, રાઈટ? પ્રભુજી કોર્સ બનાવજો. તમે કોહોસ્ટ તો બનાવ્યા, તમે પહેલા જ નીકળી ગયા હતા. ઓહો, બનાવી દીધા છે. ચાલો, પ્લીઝ, યુ કેન ટેક કેર. ઓકે, તો અહીંયા આગળ પ્રભુપાદ કહે છે ભોગનું વલણ ભગવત કાર્યથી સેવામાં બદલી શકાય છે. પ્રભુપાદ જે વાત કરે છે આખા ટ્રાન્સફોર્મેશનની વાત કરે છે, વલણ બદલવાની વાત કરે છે. જુઓ, શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદ એમના ડિસ્કોર્સિસમાં પણ બહુ ભાર મૂકે છે. ઇટ ઇઝ અ ચેન્જ ઓફ ટેન્ડન્સી. વલણ બદલવાનું છે, નહીં કે કામ બદલવાનું છે. કોઈ કે હું મારું કામ બદલી દઉં, મારા કામમાં ઘણા બધા જેને કહેવાય ને કે પાપ રહેલા છે અથવા પ્રોબ્લેમ્સ છે. ભગવાન ભગવદ્ ગીતામાં પણ કહે છે કે પોતાનો ધર્મ જે છે, પોતાનું જે ફાળે આવેલી કર્તવ્યો, ડ્યુટીઝ, ફરજો છે, એ કરતા રહેવું જરૂરી છે. અર્જુનનું કર્તવ્ય હતું ક્ષત્રિય તરીકે લડવાનું, તો એને લડવું જરૂરી હતું, બરાબર ને? એને સાધુ બનવાની ના પાડી છે. તો એવી રીતે આપણાને જે કંઈ પણ કાર્ય આપ્યું છે, એ કાર્યની પાછળ લગભગ મોટે ભાગે આપણું જે વલણ હોય છે, આપણા જે વિચારો હોય છે, આપણે જે ટાર્ગેટ કરતા હોઈએ છીએ, એ શું હોય છે? ભોગનું વલણ હોય છે. આપણે કાંઈ પણ, ઇનફેક્ટ એટલા બધા આપણે બિઝનેસ માઇન્ડસેટ વાળા થઈ ગયા છીએ, આપણે આપણા મિત્રને પણ કામ વગર ઘણી વાર નથી મળતા, રાઈટ? કે ભાઈ આમાંથી શું મળશે મને, વોટ આઈ વિલ ગેટ, રાઈટ? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પરંતુ તમે ભગવદ્ ગીતા ભાગવતમના ક્લાસમાં આવો છો, તમે એની ચર્ચામાં ભાગ લો છો, તમે એને ધ્યાનથી સાંભળો છો, રાઈટ? તમે એને વાંચો છો, ફરીથી ને ફરીથી જાણવાનો પ્રયત્ન કરો છો. તો આ જે પ્રોસેસ છે, એ પ્રોસેસ આપણને ભગવત કાર્ય અને સેવામાં પરોવે છે. અને જેમ જેમ આપણે આ સાંભળતા જઈશું, એમ આપણે પછી જ્યારે સાંભળ્યા પછીનું જ્યારે આપણું કામ હોય, ત્યારે આપણે એને મમળાવતા હોઈએ, વિચારતા હોઈએ. ગઈકાલે આપણે વાત થઈ હતી, ઘણા બધા ભક્તો જે છે અલાર્મ મૂકતા હોય છે કે એવરી 1 hour આઈ વિલ ચેન્ટ હરે કૃષ્ણ ફોર સેવરલ ટાઈમ્સ, રાઈટ? વી રિમેમ્બર. ઘરમાં કામ કરતી ગૃહિણી હોય તો કામ કરતા કરતા વચ્ચે બ્રેક લઈને પાછા એક માળા કરી લે. ક્યારેક બિઝનેસમેન હોય. ઇનફેક્ટ આઈ હેવ સીન મેની ઓફ ધ ડિવોટીઝ, એ પોતાના બિઝનેસમાં દુકાન પર બેઠા હોય કે કોઈ હોય તો એમની જપમાળા ચાલુ હોય, અને they take a ઓફિશિયલ બ્રેક. ઘણી વાર મેં જોયું છે. ઇવન લંચ ટાઈમ, ચાલો તમને ઓફિશિયલી ક્યાંય બ્રેક ના હોય, ખાવા માટે તો વચ્ચે બ્રેક પડતો હોય કે ના પડતો હોય. કોઈ પણ મોટો બિઝનેસમેન હોય, કોઈ પણ મોટો નોકરિયાત હોય, ગમે તેટલું કામ જવાબદારી વાળો હોય, ખાવા માટે તો દરેક વ્યક્તિ બ્રેક લે છે કે નહીં? ધેન દે રિમેમ્બર. અને ધેન સ્લોલી એના પહેલા, એના પછી તમે જે કામ કરો છો એમાં તમારી ચેતના હોય છે, કૃષ્ણ ભાવનાયુક્ત ચેતના હોય છે, રાઈટ? વાય આઈ એમ ડુઈંગ, હું શું કામ કરું છું? કોઈ સામાન્ય વ્યક્તિને પૂછે તો કે પૈસા કમાવા પડે ને જીવવા માટે. હા, ધેટ ઇઝ ઓલ રાઈટ. ધેટ ઇઝ અ નોર્મલ અન્ડરસ્ટેન્ડિંગ. ઇન્ટેલિજન્ટ અન્ડરસ્ટેન્ડિંગ શું છે? યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતી હિ સુમેધસા. જેની મેધા છે, જેની બુદ્ધિ છે, કેવી છે? બહુ જ વધારે છે, ઇન્ટેલિજન્ટ છે. એ લોકો જે છે એ વિચારે છે કે હું આ કાર્ય શેના માટે કરું છું? કારણ કે શ્રી કૃષ્ણએ મને આ શરીર આપ્યું છે, આ શરીરને ટકાવવાની જરૂર છે, મારી ફરજ છે, મારી ઉપર એક કુટુંબની જવાબદારી છે, એટલા માટે હું કામ કરું છું. ગૃહિણી હોય તો કોના માટે બનાવું છું? રાઈટ? હું બનાવું છું શ્રી કૃષ્ણ માટે, એનો પ્રસાદ મારે કુટુંબને આપવો જોઈએ, એટલા માટે હું બનાવું છું, રાઈટ? સો ઓલ ધીસ એંગલ્સ, સમ ઓર અધર વે, આપણે જે આપણા કાર્યો છે એમાંથી ભોગનું વલણ કાઢી નાખીએ. ખાવાનું બનાવતા હોય તો કે ભાઈ આ બહુ ટેસ્ટી થશે મારા માટે, નહીં, આ કૃષ્ણને સારું લાગશે. ધીરે ધીરે મેન્ટાલિટી.
હું પૈસા કમાઈશ તો શેના છે? આ પૈસા મારા નથી. મને જે ધન આવવાનું છે એ કૃષ્ણનું ધન છે, બરાબર. એનામાંથી કૃષ્ણ મને થોડુંક આપશે મારી રોજનીશી ચલાવવા માટે, અને બાકી હું કૃષ્ણની સેવામાં વાપરી શકીશ. સમય મને 24 કલાકનો સમય આપ્યો છે. સવારે ઉઠીએ ત્યારથી એક લગન હોય ને કે હા કૃષ્ણજી વધુ એક દિવસ તમે મને આપ્યો કે જેથી હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હું આ વધુ વધારે એક દિવસ આપ્યો છે, હું એનો ફાયદો ઉઠાવીશ. આઈ એમ સો ગ્રેટફુલ ટુ યુ કૃષ્ણ, રાઈટ. પ્રભુ સેઝ સો. તો આ રીતે આપણું વલણ છે ધીમે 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 ભોગમાંથી સેવામાં વાળી શકાય. ભાગવતમ જેમ જેમ સાંભળશું આપણને ભાગવતમ આ પરિવર્તન સ્વાભાવિક કરી આપશે. કારણ કે પ્રભુપાદ લખે છે કે માણસ જે છે એના માટે આ સહજ વૃત્તિ છે. આપણે ભગવાનના અંશ છીએ. અંશ હોવાના કારણે અંશીની સેવા કરવી, કે જેમાંથી આપણે પ્રગટ્યા છીએ એની સેવા કરવી એ આપણા માટે સહજ વૃત્તિ છે. ઇટ ઇઝ વેરી નોર્મલ, ઇટ ઇઝ બટ નેચરલ. અને આપણે એ નથી કરતા, એના કારણે આપણે બીજા કોઈની સેવા કરીએ છીએ. હસબન્ડ વાઈફની, વાઈફ હસબન્ડની, કુટુંબીજનોની, સમાજની, દેશની, માનવજાતની, પ્રાણીઓની, પક્ષીઓની. એવું નથી કે ન કરવું, બરાબર, ઠીક છે. ઇટ ઇઝ ઓલ્સો ગુડ પોઈન્ટ. બટ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણું વલણ જે છે, આપણી ટેન્ડન્સી જે છે, આપણા થોટ પ્રોસેસ છે, એ ઓલવેઝ સર્વિંગ થોટ પ્રોસેસ છે. સેવા કરવાની વૃત્તિ છે. એ સેવા કરવાની વૃત્તિ સાચી ડાયરેક્શનમાં આપણે વળી જાય, જે કરતા હોઈએ કરતા કરતા. પ્રભુપાદ કહે છે સકામ અને અન્ય બધા કર્મોનું ફળ જ્યારે ભગવાનની સેવામાં લગાડવામાં આવે ત્યારે તેમાંથી આગળ નવું કર્મ પેદા થતું નથી. ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભગવદ્ ગીતામાં આ પ્રોસેસને કઈ પ્રોસેસ કહેવામાં આવે છે અમરીશ પ્રભુ? સકામ અને અન્ય બધા કર્મોનું ફળ જ્યારે ભગવાનની સેવાના કામમાં લગાડવામાં આવે છે ત્યારે તેમાંથી આગળ નવું કર્મ પેદા થતું નથી. નિષ્કામ પ્રભુજી, નિષ્કામ કર્મ પ્રભુજી. નિષ્કામ કર્મ, નિષ્કામ કર્મ. અકર્મ. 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 અકર્મ જે ભગવાનની સેવામાં લગાવવામાં આવે એ અકર્મ કહેવાય. કૃષ્ણ કર્મ પ્રભુજી, એ પણ કૃષ્ણ કર્મ પણ કહેવાય. એને અકર્મ શબ્દ વાપર્યો છે માતાજી ભગવદ્ ગીતામાં. સો અકર્મ, વિકર્મ અને સકામ કર્મ અથવા કર્મ, એ 3 ભાગમાં આપણે 18 દિવસમાં પણ એની ચર્ચા કરતા હોઈએ છીએ, રાઈટ. સો અકર્મ બહુ જ મોટો શબ્દ છે, અને અહીંયા આગળ પ્રભુપાદ એને જ ઇંગિત કરે છે, ઇન્ડિકેટ કરે છે કે ભલે તમે કામ કરતી વખતે તમારી ખૂબ એમાં આસક્તિ હોય, અને સ્વાભાવિક છે હોય, હું કરું છું, હું ખાવાનું બનાવું છું, અથવા તો હું ધન કમાવું છું, એવી આસક્તિ હોય, મારે હજી વધારે ધન કમાવું છે, મારે જોરદાર સરસ રેસીપીથી ખાવાનું બનાવવું છે, મારે સરસ કચરો વાળવો છે, હોય સ્વાભાવિક છે. એક પેશન તો, રજોગુણ તો હોય, પણ પછી એનું અલ્ટિમેટ જે આઉટપુટ મળે કે કમાયું તો કે એનું ધન મળે કૃષ્ણની સેવામાં જાય. એકચ્યુઅલી આ થોડો અઘરો ટોપિક છે. આપણે હેવી ડિસ્કશનમાં જઈ રહ્યા છે. ડિફિકલ્ટ લાગે છે બધાને, રાઈટ, કે કેવી રીતે કૃષ્ણ સેવામાં લગાવું, કેમ લગાવું. અને મેં મારી નજર સામે જોયું છે ઘણા બધા લોકો જ્યારે નોર્મલ પરિસ્થિતિ આવે તો કાંઈ નહીં, પણ બહુ જ સ્ટ્રેસફુલ સિચ્યુએશન આવે ને ત્યારે પોતાનું ધન છે એ કૃષ્ણ સેવામાં લગાવતા હોય છે, રાઈટ. અરે બહુ જ ટેન્શન છે, ભગવાનને આપો, રાઈટ. અને પછી એકદમ હાશકારો અને જે કહેવાય ને કે એકદમ રિલેક્સનેસ એને અનુભવ થાય કે હાશ બહુ સારું કર્યું. પણ જ્યારે ભાગવતમ આપણે સાંભળીએ છીએ, વારે વારે પ્રભુપાદ કહે છે, આપણને એમ થાય પ્રભુપાદ કેમ વારે વારે કહે છે કે ફળ જે છે ભગવાનની સેવામાં લગાવો. ઇટ ઇઝ બટ નેચરલ. લગાવ્યા પછીના જેને પણ કંઈ પણ પોતાના આઉટપુટ ફળ જે કંઈ પણ હોય, દાખલા તરીકે ખાવાનું બનાવો, તમે બહુ સરસ બનાવો અને પણ પછી ભગવાનને ધર્યા વગર પોતે જ ખાઓ તો શું કહેવાય? ये पचन्त्यात्म कारणात् यज्ञ शिष्टासिन संतो मुच्यन्ते सर्व किल्बिषि भुज्यते ते त्वघम पापा. ये पचन्त्यात्म कारणात् ભગવાનને તરાયા વગર કાય છે, પુંજતે તે ત્વઘમ પાપા કીધું છે કે નહીં? એવી જ રીતે આપણે જે કમાઈએ છીએ એનું ફળ, ઇફ વી યુઝ ઓનલી ફોર અવર સેલ્ફિશ ડિઝાયર્સ, ઓનલી ફોર ધ કમ્ફર્ટ્સ ઓફ ધીસ બોડી, then it is all waste. I mean, એ બાંધે છે આપણને, it binds, right? અને if we use for Krishna, એ આપણને મુક્ત કરે છે. બહુ સરસ પ્રભુપાદ લખે છે. થોડું અઘરું પડે, રાઈટ, કે ભાઈ આ કેવી રીતે શક્ય છે, કંઈ થોડું પેલું નહીં. આપણે એક દાખલો લઈએ છીએ કે મારી એક આબો આવ્યો અને કેરી આવીને બધી લઈને જાય છે. કૃષ્ણ કહે છે કે કેરી તે ડિઝાઇન કરી હતી, ગોટલી તે ડિઝાઇન કરી હતી, સૂર્યપ્રકાશ તે ડિઝાઇન કર્યો છે, પાણી તે ડિઝાઇન કર્યું છે, જમીન તે ડિઝાઇન કરી છે. વોટ યુ હેવ ડન? 0.00001, રાઈટ, લાઈક ધેટ.
એટલે ઇટ્સ અ હેવી, આઈ અન્ડરસ્ટેન્ડ, પણ પ્રભુપાદ કહેશે ટાઈમ એન્ડ અગેન, પ્રભુપાદ કહેશે, કારણ કે ધીસ ઇઝ ધ પ્રોસેસ, ત્યાંથી શરૂઆત થાય છે. ધ મોમેન્ટ વી સ્ટાર્ટ ઓફરિંગ ધ ફ્રૂટ્સ ઓફ અવર વર્ક ટુ કૃષ્ણ, સ્લોલી આપણું આધ્યાત્મિકકરણ થતું જાય છે. અને ખાસ કરીને આપણે જ્યારે જોઈએ છે કે મૃત્યુ બહુ જ નજીક આવી રહ્યું છે, ઇટ ઇઝ રિયલાઇઝેશન, વી આર ઇઝીલી એબલ ટુ ડુ ઇટ, રાઈટ. અને ધ મોમેન્ટ વી ડુ ઇટ, આપણે વધારે સારી રીતે જપ કરીએ છીએ, આપણે વધારે સારી રીતે એકાગ્રતાથી સાંભળીએ છીએ, આપણે સારી રીતે સમજીએ છીએ, અને આપણને દિન બદિન રોજ બરોજના કાર્યોમાં શ્રી કૃષ્ણજીના ચરણ કમળોની ઉપસ્થિતિ લાગે છે. ભક્તોનો આપણને જેને કહેવાય ને કે સંગાથ, સત્સંગ મળે છે. આગળ પ્રભુપાદ કહે છે, ધીમે ધીમે દિવ્ય ભક્તિનો વિકાસ થાય છે અને ભક્તિ સેવા કર્મના વટવૃક્ષના મૂળ છેદી નાખશે. એટલે પહેલી પ્રોસેસ શું કીધી છે કે કર્મના મૂળ છેદાઈ જશે, અને પછી નેક્સ્ટ શું છે, ખાલી ત્યાં આગળ ઉભા નહીં રહી જવાનું. કર્મના મૂળ છેદાઈ ગયા, બ્રહ્મમાં તમે દાખલા તરીકે જન્મ મૃત્યુમાંથી બહાર નીકળી ગયા, મોક્ષ થઈ ગયો, ઇઝ ઇટ ઇનફ? કારણ કે ત્યાં આગળ પ્રોબ્લેમ છે. માત્ર ને માત્ર બ્રહ્મ જ્યોતિમાં થાય તો ત્યાં આગળ શું પ્રોબ્લેમ છે, આપણે પહેલા ચર્ચા કરેલી છે. માત્ર સત છે પ્રભુજી, માત્ર સત છે, મતલબ ત્યાં આગળ ભગવાનની સેવા નહીં કરી શકીએ. ભગવાનની સેવા નહીં કરી શકીએ. સેવા નહીં કરી શકીએ. ત્યાં આગળ વિવિધતા નથી, બ્રહ્મ જ્યોતિમાં વિવિધતા નથી. આત્માને વિવિધતા જોઈએ છે, અને વિવિધતા માત્ર ભગવાનની સેવામાં છે. એટલે જ્યાં સુધી આપણે એ સ્ટેજ પર ના પહોંચીએ તો ફરીથી ઘણા બધા લોકો જે છે મોક્ષ પામેલા, બ્રહ્મ જ્યોતિમાં ભણી ગયેલા, એ લોકો ફરીથી જન્મ પામે છે. એમને ફરીથી પૃથ્વી પર આવું ગમે છે. કેમ? તો કે કઈ વિવિધતા નથી. પણ ભક્તિમય સેવા હશે તો ન કેવળ કર્મના વૃક્ષને છેદી નાખશે, પ્રભુપાદ સમજાવે છે, એ તમને ત્યાં સ્ટોપ નહીં કરે, આગળ લઈ જશે. આગળ લઈને છેક ભગવાનના ચરણ કમળ સુધી લઈ જશે. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈએ છે ને, હરે કૃષ્ણ મહામંત્રની જે દોરી છે, આમ ફરતી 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 છેક આપણે ભૌતિક જગતમાંથી છેદીને બહાર જઈને આધ્યાત્મિક જગતમાં વિષ્ણુ લોકમાં થઈને છેવટે ગોલોક વૃંદાવનના શ્રી કૃષ્ણ ચરણ કમળમાં જાય છે, રાઈટ. સો દેટ ઇઝ વોટ ધ પાવર, રાઈટ. પ્રભુપાદ કહે છે કે ભક્તિ યોગમાં શરૂઆત પણ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપથી કરીએ છીએ. અને ઇવન જે શુદ્ધ ભક્ત હોય એ પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ પ્રોસેસ પણ છે, અને આ ટાર્ગેટ એટલે કે જે એચિવમેન્ટ જે છે એ પણ આ છે, રાઈટ. આપણે કરતા હોઈએ તો નામ અપરાધ કરતા હોઈએ, શુદ્ધ ભક્ત કરે તો એ શુદ્ધ નામ હોય, રાઈટ. પણ પ્રોસેસ સેમ છે, સેમ પ્રોસેસ. તો પ્રભુપાદ કહે છે સારાંશે કોઈ પણ આપણે હોઈએ, વેદાંતના પંડિત હોઈએ, આત્મજ્ઞાની હોઈએ, છતાંય આપણે ભગવાનના શ્રી કૃષ્ણના પવિત્ર પરમ પવિત્ર ભક્તો હોય એનો સંગ કરવો જોઈએ. જો અહીંયા સત્સંગનું મહત્વ પ્રભુપાદ સમજાવે છે, વેરી ઇમ્પોર્ટન્ટ. શું કામ આપણે એક વાક્ય રોજે વાંચીએ છીએ? કેમ સીધી ચર્ચા ચાલુ નથી કરી દેતા? કોઈ એમ કે આ ભાગવત કથામાં તો અમે ગયા છીએ, ત્યાં ક્યાંય આ શ્લોક બોલવાનું આવતું નથી. શ્લોક તો આવે જ નહીં. 2-3 કલાક રોજની કથા હોય, અઠવાડિયામાં કથા પૂરી, ભાગવત સપ્તાહ. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં જબરજસ્ત કહે છે, ધીસ ઇઝ નોટ ધ વે ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ રિયલાઇઝ ધ ટ્રુથ ઓફ શ્રીમદ ભાગવતમ. આપણે વાંચીએ છીએ એનો એક શ્લોક, આપણે શબ્દાર્થ વાંચીએ છીએ, આપણે અનુવાદ વાંચીએ છીએ, ભાવાર્થ, ફૂલ સ્ટોપ, કોમા. કેમ? આપણે શ્રીલા પ્રભુપાદનો સત્સંગ કરી રહ્યા છીએ આના દ્વારા. આપણે શું કરવાનો પ્રયત્ન કરીએ છીએ? પરમ પવિત્ર શુદ્ધ ભક્ત શ્રીલા પ્રભુપાદના શબ્દો. એકચ્યુઅલી આપણે જોયું છે, આપણે આગળ સાંભળ્યું છે, ભગવાનનું નામ, ભગવાનના શબ્દો, ભગવાન પોતે, ભગવાનની લીલા, ભગવાનના ગુણ, ભગવાનનો રસાલો, ભગવાનનું ધામ, બધું જ ભગવાન અને ભગવાનના આ બધું વસ્તુઓ સેમ જ છે, બરાબર ને? એવી રીતે ભગવાનના ભક્તોનો સહવાસ આપણને આ ધરાતલ પર ભૌતિક રૂપે ના હોય તો પણ એમના શબ્દો રૂપે પ્રભુપાદ આપણને એમનો સત્સંગ આપે છે. આપણે એ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. અને પ્રભુપાદને આ ખૂબ જ ગમતું હતું. પ્રભુપાદ કહેતા હતા કે એકલા વાંચવા કરતા ચોક્કસ રોજ જે દરેક જગ્યાએ ભક્તોએ ભેગા મળીને ભાગવતમની ચર્ચા કરવી જોઈએ. હી એન્ડોર્સ્ડ, હી મોટિવેટેડ પીપલ, રાઈટ, કે ભાઈ ના, તમે ભાગવતમની ચર્ચા કરો, દરેક જગ્યાએ કરવી જોઈએ. આપણે આ દાખલો હતો ને કે એક દિવસે જયારે કોઈ નતું તો બહાર પેલા હિપ્પીસ દારૂ પીને બેભાન પડેલા હતા, એમને રૂમમાં મૂકીને બેભાન અવસ્થામાં પણ પ્રભુપાદે ભાગવતમની ચર્ચા કરી છે. એમના શિષ્ય કે શું થશે? કે એનું શરીર ઊંઘે છે, એનો આત્મા તો જાગે છે ને, એવી રીતે.
તો એક નવીન ભક્તે અંતરના ઉમળકાથી, જુઓ પ્રભુપાદે કીધું છે, પેલું કીધું છે ને, તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, એવું કીધું છે. અંતરના ઉમળકાથી શારીરિક અને માનસિક સેવા કરવી જોઈએ. પ્રભુપાદે બંને કવર કરી છે. શરીરથી પણ સેવા કરવી જોઈએ, મનથી પણ સેવા કરવી જોઈએ. આવી સેવા કરવાના વલણથી મહાત્માઓ પોતાની કૃપા વરસાવવા પ્રેરાશે, જેથી નવીન ભક્તમાં પવિત્ર ભક્તના બધા આધ્યાત્મિક ગુણો પ્રગટ થશે. નવધા ભક્તિને જયારે 14 સ્ટેપમાં વહેંચી તો સૌથી પહેલું સ્ટેપ શું હતું? અરે શ્રવણમ. હા, શ્રવણમ. આપણે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, એ જે સ્ટેપ્સ છે એની વાત કરું છું. સત્યતામ કૃપા સાત્વતામ કૃપા અને મહત સેવા પછી અને મહત સેવા, બરાબર ને? તો ભક્તિ હંમેશા સાત્વતામ મહાત્માઓની કૃપાથી મળે છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ, એમની કૃપાથી આપણને ભક્તિ મળે. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી રેર. ભગવાન છે ને કોઈ માગે ને તો ધન સંપત્તિ આપી દે, આ લઈ જા સસ્તામાં, બરાબર ને? આ ડીલ સસ્તામાં પૂરી થઈ ગઈ છે ને. કોઈ કહે છે કે મને સારું શરીર સ્વાસ્થ્ય આપો, ઓકે ટેક, નો પ્રોબ્લેમ. ભક્તિ આપો તો ભગવાન થોડાક સંકોચાય છે, કારણ કે ભક્તિ એટલે ભગવાન પોતે વેચાઈ જાય છે. એટલા માટે એ ભગવાન ભક્તોના થ્રુ આપે છે. જ્યારે ભક્તોને ઈચ્છા થાય કે આને ભક્તિ પ્રાપ્ત થાય તો ચોક્કસ થાય. અને આપણે હંમેશા આ વિચારવું જોઈએ. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં કહે છે, આ આપણી જવાબદારી છે કે આપણે બીજા કોઈ વ્યક્તિને કેવી રીતે, એક વ્યક્તિને પણ આપણે ભગવાનની ભક્તિનો માર્ગ બતાવી શકીએ. એક વ્યક્તિને પણ આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાના શ્રવણમાં લગાવી શકીએ. એક વ્યક્તિને પણ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા માટે કહી શકીએ. એક વ્યક્તિને પણ આપણે ભગવાનને ભોગ લગાવવાનું કહી શકીએ. ધીસ ઇઝ વોટ. કારણ કે સાત્વતામ કૃપા ઇઝ અ ફર્સ્ટ સ્ટેપ. મારી ઉપર કોઈએ કૃપા કરી, એના કારણે મને જે કંઈ પણ થોડી ઘણી ભક્તિ સેવાનો લાભ મળ્યો, તો મારી એ ફરજ છે કે મારે બીજા કોઈના માટે કાંઈક કરવું જોઈએ. સરસ કીર્તન કરીએ, સરસ ભોગ લગાવીને ભગવાનનો પ્રસાદ તો એટલીસ્ટ એ તો કરી જ શકીએ. તમને લાગે કે સામેની વ્યક્તિ રિસિપ્ટિવ મોડમાં નથી, એ કદાચ એવું નહીં સમજી શકે કે હરે કૃષ્ણ મહામંત્ર કરવાથી ન કેવળ મોક્ષ, ભગવત ધામમાં જઈ શકાશે, તો એટલીસ્ટ એને બહુ જ પ્રેમથી ભગવાનને ભોગ ધરાવીને તમે એ પ્રસાદ એને આપો. ડેફિનેટલી થોડા ટાઈમમાં એને સાંભળવાની ઈચ્છા થશે. તો ધીરે ધીરે એવું કહે છે કે દિવ્ય લીલાઓનું શ્રવણ કરવાથી પ્રબળ ભાવના તેનામાં જાગે છે અને વિકાસ પામે છે. અને પછી શું થાય છે? જો તમે ક્યારેક બધાએ અનુભવ કર્યો હશે કે પોતે આ શરીર નથી. તમે રોજે સવારના ઉઠીને જપ કરતા હો, કોઈક એક દિવસ એવો આવે કે તમે જપ કરતા હો તો તમને એવું થાય કે હું આ શરીર નથી. આ શરીર મને આપવામાં આવ્યું છે ભગવાનનો જપ કરવા માટે, રાઈટ? ડેફિનેટલી મેની એ ટાઈમ્સ યુ રિયલાઇઝ. હે ને? એટલે આ સ્વાભાવિક આશીર્વાદો મળે છે. આ આશીર્વાદ જ કહેવાય ને, કે આપણે એવું ક્યારેક વિચારી શકીએ કે હું આ શરીર નથી. હંમેશા તો ના વિચારી શકીએ. 12 વાગે ખાવાનો ટાઈમ થાય, ટન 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 ટન, તો તરત પછી ત્યારે હું શરીર નથી, હું આત્મા છું યાદ આવે છે. ના, ચાલો પ્રસાદમ ગ્રહણ કરવાનું. એની ભક્તો હંમેશા પ્રસાદમ ગ્રહણ કરે છે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાન આ રિયલાઇઝેશન આપે છે. રિયલાઇઝેશનના 3 સ્ટેપ કીધા. પહેલું સ્ટેપ શું છે? મહાત્માની કૃપા થાય, એ કૃપાથી આધ્યાત્મિક ગુણો પ્રગટે અને લીલાઓનું શ્રવણ કરવાની મન થાય અને આનંદ થાય આપણને એમાં. અને ધીમે ધીમે આપણે આપણી જાતને સ્થૂળ અને સૂક્ષ્મ દેહથી અલગ કરી શકીએ અને ભગવાનની પવિત્ર સેવા દ્વારા બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આ ત્રણેનું રિયલાઇઝેશન થાય. એકચ્યુઅલી તમે જુઓ કે 2000ની નોટમાં 500ની નોટ આવી ગઈ કે નહીં? 200ની નોટ આવી ગઈ કે નહીં? 100ની નોટ આવી ગઈ કે નહીં? એવી રીતે જ્યારે આપણને ભગવાનની સેવામાં આપણે જોતરાઈએ છીએ ત્યારે આપણે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ત્રણેય રિયલાઇઝેશન ભગવાન આપણને પ્રાપ્ત કરાવે છે. અને ખાલી જો કોઈ બ્રહ્મ માટે પ્રયત્ન કરતો હોય તો ખૂબ તપ કરે, ખૂબ જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરે, પણ અલ્ટિમેટલી બ્રહ્મ સુધી જ અટકી જાય. તો શું કામ આપણે પેલી નાની 100ની કે 200ની કે 500ની નોટ માટે પ્રયત્ન કરવો? રાઈટ? ધ બિગેસ્ટ નોટ વી શુડ ટ્રાય. હે ને? એવી રીતે ચાલો, વીલ ટેક ધ નેક્સ્ટ શ્લોકા, વિચ ઇઝ શ્લોકા નંબર 35. શ્લોકા નંબર 35 પણ આપણને એ જ ડાયરેક્શનમાં વધારે આગળ લઈ જાય છે. ઓકે, let me try to share. પ્રથમ સ્કંદ, પંચમ અધ્યાય, શ્લોક નંબર 35. શેર કરી દઉં છું જેથી કરીને જોઈ શકાય.
यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यत्तद्दिनं हि भक्तियोग समन्वितम् यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यत्तद्दिनं हि भक्तियोग समन्वितम् यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यत्तद्दिनं हि भक्तियोग समन्वितम् प्रभु जी यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यत्तद्दिनं हि भक्तियोग समन्वितम् यदत्र क्रियते कर्म यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यद्दिनं हि भक्तियोग समन्वितम् यदत्र क्रियते कर्म भक्तव परितोषणम् ज्ञानं यत्तद्दिनं हि भक्तियोग समन्वितम् यदत्र क्रियते कर्म भगवत् परितोषणम् ज्ञानं यतदिनं हि भक्तियोग समन्वितम् माताजी यदत्र क्रियते कर्म
યદા ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ પરિતોષણમ જ્ઞાનમ યદ્દધિનમ હિ જ્ઞાનમ યદ્દધિનમ હિ ભક્તિયોગ સમન્વિતમ ભક્તિયોગ સમન્વિતમ યદત્ર ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ જ્ઞાનમ યતદધીનમ હિ જ્ઞાનમ યતદધીનમ હિ ભક્તિયોગ સમન્વિતમ સમન્વિતમ યદર્થ ક્રિયતે કર્મ ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ જ્ઞાનમ યત્તદધીનમ હિ જ્ઞાનમ યત્તદધીનમ હિ ભક્તિયોગ સમન્વિતમ ભક્તિયોગ સમન્વિતમ યત્ર ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ જ્ઞાનમ યદ્દધિનમ હિ જ્ઞાનમ યદ્દધિનમ હિ ભક્તિયોગ સમન્વિતમ ભક્તિયોગ સમન્વિતમ યદત્ર ક્રિયતે કર્મ ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ જ્ઞાનમ યદ્દધીનમ હિ જ્ઞાનમ યદ્દધીનમ હિ ભક્તિયોગ સમન્વિતમ ભક્તિયોગ સમન્વિતમ યદત્ર ક્રિયતે કર્મ યદત્ર ક્રિયતે કર્મ ભગવત પરિતોષણમ ભગવત પરિતોષણમ જ્ઞાનમ યત્તધીનમ હિ જ્ઞાનમ યદ્દધીનમ હિ ભક્તિયોગ સમન્વિતમ ભક્તિયોગ સમન્વિતમ ચાલો when your mic is on, kindly take care of your background noise, right? Very important. So please take care. Okay, chalo. WhatsApp, and we will open 35. Yat, je kai, યત જે કઈ યત જે કઈ atra આ જીવનમાં કે જગતમાં આ જીવનમાં કે એ જગતમાં જગતમાં ક્રિયતે કરે છે ક્રિયતે યતે કરે છે કર્મ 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 ભગવત પરમેશ્વરને ભગવત પરમેશ્વરને પરિતોષણમ સંતોષ માટે પરિતોષણમ સંતોષ માટે માટે જ્ઞાનમ જ્ઞાન જ્ઞાનમ જ્ઞાનમ જ્ઞાન યત તત જે તે યત તત જે તે અધીનમ આધીન અધીનમ આધીન
ही નક્કી, ही નથી, ભક્તિ યોગ, ભક્તિ યોગ, भक्ति योग, ભક્તિ भक्ति योग, યોગ, સમન્વિતમ જોડાયેલું. समन्वितम જોડાયેલું. જોડાયેલું. અનુવાદ: આ જીવનમાં ભગવત કાર્યના સંતોષ માટે જે કંઈ કામ કરવામાં આવે છે તેને ભક્તિયોગ કે ભગવાનની પ્રેમભરી ભક્તિમય સેવા કહે છે. અને જેને જ્ઞાન કહેવાય છે તે તેની આનુષંગિક બાબત બની જાય છે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ? આનુષંગિક. ઓકે, બહુ સરસ. ચાલો, લેટ્સ રીડ ધ ભાવાર્થ, purport of Srila Prabhupada. Yes, Amrish Prabhu. Hare Krishna. हरे कृष्ण प्रभु जी. Wow. Powered by His Divine Grace AC ભક્તિ વેદાંત સ્વામી. સામાન્ય અને લોક પ્રચલિત ખ્યાલ એ છે કે શાસ્ત્રોમાં સૂચવ્યા પ્રમાણેના સકામ કર્મ કરવાથી ભગવત દર્શનનું દિવ્ય જ્ઞાન પામવા માટે માણસ સંપૂર્ણ શક્તિમાન થાય છે. કેટલાક લોકો દ્વારા ભક્તિ યોગને કોઈ અન્ય પ્રકારનું કર્મ સમજવામાં આવે છે, પણ વાસ્તવમાં ભક્તિ યોગ એ કર્મ અને જ્ઞાન બંનેથી આગળ છે. ભક્તિ યોગ જ્ઞાન અને કર્મથી સ્વતંત્ર છે. ઉલટું જ્ઞાન કે કર્મ ભક્તિ યોગને આધીન છે. શ્રી નારદજીએ વ્યાસને ઉપદેશેલા ક્રિયાયોગ કે કર્મયોગની ખાસ ભલામણ કરવામાં આવેલી છે, કારણ કે તેનો સિદ્ધાંત ભગવાનને સંતોષવાનો છે. ભગવાન પોતાના બાળકો જીવાત્માઓ ત્રિવિધ તાપમાં પીડાયા કરે એવું ઈચ્છતા નથી. એ સૌ પોતાની પાસે આવીને રહે એવી પરમેશ્વર ઈચ્છા રાખે છે. પણ પરમેશ્વર પાસે જવાનો અર્થ એ છે કે વ્યક્તિએ માયાના પ્રભાવથી મુક્ત થવું જોઈએ. તેથી જ્યારે ભગવાનને સંતોષવાનું કામ થાય છે ત્યારે તે કર્મ કરનાર માયાના પ્રભાવમાંથી ધીમે ધીમે શુદ્ધ થાય છે. આ શુદ્ધિ એટલે દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ. તેથી જ્ઞાન ભગવત પ્રીત્યર્થે કરેલા કર્મને આધીન છે. ભક્તિ યોગ સિવાયનું બીજું જ્ઞાન વ્યક્તિને પાછા ભગવાનના ધામમાં લઈ જઈ શકતું નથી. એનો અર્થ એ છે કે નૈષ્કર્મણ્યમપી અચ્યુત ભાવ વાર્જિતમ વાળા શ્લોકના અનુસંધાનમાં સમજાવ્યા મુજબ તે જ્ઞાન મોક્ષ પણ આપી શકતું નથી. સાર એ છે કે જે ભક્ત ભગવાનની શુદ્ધ ભક્તિ કરે છે, ખાસ કરીને તેમની દિવ્ય લીલાઓનું શ્રવણ કીર્તન કરે છે, તેને ભગવદ્ ગીતામાં જણાવ્યા પ્રમાણે પરમેશ્વરની કૃપાથી દિવ્ય અનુભૂતિ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. આની ચર્ચા આપણે આવતીકાલે લેશું, કારણ કે આમાં અમુક ડીપ કોન્સેપ્ટ છે જે આપણે રિયલાઇઝ કરવા જરૂરી છે. જ્ઞાન કેવી રીતે આવે અને ભગવાને કીધું છે એમ આપણે એને કેવી રીતે સરળતાથી આત્મસાત કરી શકીએ. એકચ્યુઅલી આ સમજવું બહુ જરૂરી છે. લોકોને એમ છે જ્ઞાન મળે પછી ભક્તિ કરીશું, જ્ઞાન મળે પછી આગળ આધ્યાત્મિકતામાં આગળ વધીશું, પહેલા કંઈક જ્ઞાન લઈ લઈએ. નો, આ શ્લોકમાં બહુ જ ક્લિયરલી નારદજી કહે છે જ્ઞાન તો ભક્તિની આડ પેદાશ છે. પ્રભુપાદે એમના લેક્ચરમાં કીધેલું છે કે જેમ જેમ વ્યક્તિ ભગવાનનું નામ લેતો જાય ને એને બીજા શાસ્ત્રો વાંચવાની જરૂર જ ના પડે. સ્વયં સ્ફુરતિ બ્રહ્માજીના હૃદયમાંથી જ્ઞાન પ્રગટાવ્યું છે, નથી પ્રગટાવ્યું ભગવાને? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતી યત સૂરયા. આત્મસાત થાય છે એટલે ઇટ ઇઝ નોટ અ સેપરેટ એન્ડેવર. આમ તેમ ફાંફા મારવાની જરૂર નથી. માત્ર ભગવાનની ભક્તિમય સેવા કરો. જ્ઞાન તો એને કહેવાય ને કે ભગવાન જેવી કે ભગવાન ભગવદ્ ગીતામાં શું કહે છે? જ્ઞાન દીપેન ભાસ્વતા તેસામ એવા અનુકંપાર્થ મહદ અમદ જ્ઞાન મજ્જમ તમ. અને પછી કહે છે જ્ઞાન દીપેન ભાસ્વતા, હું જ્ઞાન રૂપી દીપક એના હૃદયમાં પ્રગટાવું છું. તમે ઘણા બધા ભક્તો જોયા હશે કે જે એટલે કોઈ દિવસ ભક્તને છે ને સામાન્ય નહીં સમજવું. તમને એમ લાગે કે આ ખાલી જપ કરે છે કે ખાલી ભગવાનની સેવા કરે છે. જ્ઞાન તો એને સ્વાભાવિક રીતે ભગવાન આપે છે, એટલે એ વધારે જપ કરી શકે છે, એટલે વધારે શ્રવણમ કરી શકે છે, વધારે હૃદયપૂર્વક સમજી શકે છે. આપણે આ કાલે વધારે ડિટેલમાં સમજીશું. પણ જ્ઞાન મેળવવા માટે સેપરેટ એન્ડેવરની જરૂર નથી. ઇટ ઇઝ અ બાય પ્રોડક્ટ ઓફ ડિવોશનલ સર્વિસ. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. ચાલો, વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટિ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.